નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 પાઠ દ્રિદળ ગુજરાતી એના વિશે માહિતી મેળવશું. તો આ એ બે બોધકથાઓ આપેલી છે ડૉક્ટર આઈ કે વીજળીવાળા. તો આપણે પહેલા કવિ પરિચય જોશું કે ડૉક્ટર આઈ કે વીજળીવાળાનો જન્મ 14/7/1960માં થયો હતો. કે ડૉક્ટર આઈ કે વીજળીવાળાનો જન્મ ભાવનગર જિલ્લાના અમરગઢમાં થયો હતો. તેઓ વ્યવસાયે ડૉક્ટર છે. સાયલન્સ પ્લીઝ, મોતીચારો, પ્રેમનો પગરવ અને ઉંદરભાઈને આંખો આવી વગેરે એમના જાણીતા પુસ્તકો છે. આ લેખકે લખેલા એના પુસ્તકો આપેલા છે. અહીં બે બોધકથાઓ સાદી અને સરળ શૈલીમાં આપવામાં આવી છે. પ્રથમ બોધકથામાં શિલ્પીની આત્મનિષ્ઠા અને પ્રભુનિષ્ઠા સુંદર રીતે વ્યક્ત થઈ છે. તો બીજી બોધકથામાં એક યુવક પોતાના વ્યવસાય પ્રત્યે કેટલો ગંભીર અને સનિષ્ઠ છે એની ચોટદાર શૈલીમાં રજૂઆત છે. તો આ બે બોધકથામાં, એમાં પહેલી બોધકથા વિશે આપણે થોડુંક જાણી લઈએ કે પહેલી બોધકથામાં મૂર્તિ વિશે વાત કરવામાં આવી કે એક માણસ ગામમાં રહેતો હોય અને તે જ ગામમાં સ્તંભ 20 ફૂટ સ્તંભ ઉપર મૂર્તિની સ્થાપના કરવાની હોય ત્યારે એક શિલ્પીકાર તે મૂર્તિને બનાવી રહ્યો એટલે કે ઘડી રહ્યો હોય છે ત્યારે એને નિહાળવા માટે એક ગામમાંથી યુવક માણસ આવે છે અને ત્યાં આવી અને શિલ્પી પાસે જોવા લાગે છે. શિલ્પી એક મૂર્તિ ઘડી રહ્યો છે, એની બાજુમાં એક એવી જ મૂર્તિ પડેલી હોય છે. એટલે તે જોઈને ઓલો માણસ નિર્માણ કાર્ય જોવા માટે આવ્યો હોય તે એને પૂછે છે શિલ્પીને કે તમે આ મૂર્તિ પડી આ બંને મૂર્તિની સ્થાપના કરવાની છે? ત્યારે શિલ્પી કહે છે કે ના ભાઈ, એક જ મૂર્તિની સ્થાપના કરવાની છે. તો આવેલો માણસ ફરી પ્રશ્ન કરે છે, તો આ બીજી મૂર્તિ કેમ તમે બનાવી રહ્યા છો? ત્યારે મૂર્તિકાર એટલે કે શિલ્પીકાર બોલે છે કે ભાઈ, જે બાજુમાં પડેલી મૂર્તિ છે તેને થોડુંક નુકસાન થઈ ગયેલું છે. ત્યારે ઓલો માણસ આવેલો એ ફરતીકોર મૂર્તિને ફરતે ઘૂમરો મારી અને ચકાસે છે ત્યારે એને તેમાં કોઈ નુકસાન દેખાતું નથી. ત્યારે શિલ્પીને કહે છે કે ભાઈ, આમાં તો કોઈ જાતનું નુકસાન દેખાતું નથી. તો ત્યારે શિલ્પી કહે છે કે ભાઈ, એ બાજુમાં પડેલી મૂર્તિ પર તેના નાક પર એક નાનો એવો ઘસરકો થઈ ગયેલો છે. ત્યારે નિર્માણ કાર્ય જોવા આવેલો માણસ શિલ્પીને પાછો પ્રશ્ન પૂછે છે કે આ મૂર્તિની સ્થાપના કઈ જગ્યાએ કરવાની છે? ત્યારે શિલ્પી કહે છે કે ઉપર આપેલા 20 ફૂટ ઊંચા સ્તંભ ઉપર. ત્યારે માણસ કહે છે, તો તમે આ બીજી મૂર્તિ ઘડી રહ્યા છો તે તમારી મહેનત નકામી છે. આ બાજુમાં પડેલી નુકસાન થઈ ગયેલી મૂર્તિને જો 20 ફૂટ ઊંચા સ્તંભ ઉપર સ્થાપના કરવાની હોય તો તમે આ મહેનત ખોટી કરો છો. તો કે ના ભાઈ, આ મહેનત ખોટી નથી કરતો હું. કે જ્યારે શિલ્પી એ મૂર્તિની સ્થાપના ત્યાં કરવામાં આવે અને એ વસ્તુ કોઈને નજરે પડવાની નથી, પણ આ વસ્તુ હું જાણું અને મારો ભગવાન તો જાણીએ છીએ ને, અમે બે તો જાણીએ છીએ ને, તો આ કાર્ય, આવું કામ મારે કરવું નથી. જેના કારણે કે કોઈને ખબર ના પડે, પણ હું અને મારા ભગવાન, મને તો મારા ભગવાનનો તો ડર છે ને. આ કથામાંથી આપણે સારો બોધ મળે છે, ક્યારેય આપણે કોઈનું ખરાબ કરવું જોઈએ નહીં. અને જ્યારે આપણે કોઈનો ડર ના રાખીએ તો કાંઈ નહીં, પણ ઉપરવાળા ભગવાનનો તો ડર રાખવો જોઈએ ને. આમ આવું પેલી બોધકથામાં આપેલું છે. ત્યાર પછી બીજી બોધકથા કે સ્વમૂલ્યાંકન. તો એમાં એક યુવક હોય છે અને તે એક મેડમને ત્યાં કામ કરતો હોય છે. એટલે તે પોતાનું કામ કેવું છે તે જાણવા માટે તે એક સ્ટોરમાં દાખલ થાય છે અને સ્ટોરમાં ત્યાં દુકાનદાર અને બીજું કોઈ હાજર ગ્રાહકો નથી, દુકાનદાર અને એક આ યુવક હોય છે. ત્યારે પબ્લિક ફોન આપેલો હોય છે, સુવિધા આપેલી હોય છે. ત્યારે દુકાનદારને કહે છે કે ભાઈ, પબ્લિક ફોનની હું ઉપયોગ કરી શકું? ત્યારે દુકાનદાર કે ભાઈ, તમે કરી શકો. એટલે યુવક જ્યાં કામ કરી રહ્યો હોય ત્યાં તે મેડમને કોલ કરે છે અને કહે છે કે મેડમ, હું તમારે ત્યાં કામ કરી આપીશ એ પણ ઓછા ખર્ચે, એટલે કે ઓછી રકમ લઈને. તો મેડમ કે ના, સામેથી જવાબ મળે છે કે ના ભાઈ, મારે અત્યારે કોઈ માણસની જરૂર નથી. તો કે
મેડમ હું તમને ઘરનો આજુબાજુનો રસ્તો, લોન કાપવાનું કામ બધું સહેલાઈથી, એટલે કે કોઈ પણ વધારાની રકમ લીધા વગર હું તમને આ કામ કરી આપીશ. ત્યારે મેડમ કહે કે નહીં, વધારાની રકમ આપવી એ ઈ કરવું, એના કરતાં મારે કાંઈ કશું કરવું નથી. જે માણસ અત્યારે મારેની આ કામ કરે છે ને એનાથી મને ખુશી છે. ત્યારે આ વાતચીત ચાલતી હોય ત્યારે એ દુકાનદાર આ બધું સાંભળી રહ્યો હોય છે. આમ યુવક વાતચીત કરી મેડમ આયરે વાત કરી અને ફોન મૂકી દે છે. ત્યારે દુકાનદાર યુવકને બોલાવે છે અને કહે છે કે ભાઈ હું તને કામ આપીશ, તું મારી દુકાનમાં કામ કરવા માટે રહીશ. ત્યારે યુવક ના પાડે છે કે ના ભાઈ. તો કે કેમ? તો કે જ્યાં મેં આ મેડમને ફોન કર્યો હતો ત્યાં જ હું કામ કરું છું, પણ આ તો એટલા માટે ફોન કર્યો હતો કે મારું કામ કેવું છે, મેડમને કેવું લાગ્યું એ જાણવા માટે મેં કામ કર્યું હતું. એટલે જાણવા માટે મેં એને ફોન કર્યો હતો. એના વિશે વાત કરવામાં આવી કે આપણે ગમે ત્યાં કામ કરીએ તો આપણે એનો ખ્યાલ, સ્વમૂલ્યાંકન થવું જોઈએ, ખ્યાલ હોવો જોઈએ કે આપણા કામથી સામેવાળા વ્યક્તિ આપણાથી સંતુષ્ટ છે કે નહીં. આવું આ સ્વમૂલ્યાંકનમાં આપેલું છે. આ બે બોધ કથાઓ આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરીશું. જય સ્વામી.